રણની દેવી બાળાએ એટલે ભાવથી આપણે બધા ભેગા થયા છીએ કારણ કે કોઈ કલાકાર નહીં પણ કાલી ઘેલી ભાષાની માલિકા આજ મારા બાપ ગોવરની દેવીની જગ્યાની માલિકા આ પવિત્ર ભૂમિ આ કાશી બનારસ જેવું ધામ મારા બાપ ગોબરીની ગિરિભાઈ કારણ કે નવખંડ ધરતીની માલિકા મારા બાપ ગોબરનું નામ મારા મારી લેવાનું નાજની માલિકા કારણ કે આજે ગોબર દાદાના ઇતિહાસ જે પેઢીઓની માલિકા છે ને એ પેઢીઓની માલિકા ગોબર દાદાના વ્યવહાર ગવાય છે આ જગ્યાની માલિકા તો ગવાય છે પણ મારી નિવાણું આજની માલિકા જે પેઢીઓ છે ને એ જગ્યાની માલિકા વ્યવહાર ગવાય છે ઇતિહાસને માને મારા બાપ ગોબરનું નામ મિત્રો ભારતના 4 ખૂણાની માલિકા આ વિશ્વની માલિકા નાતીલા તો હશે નાતીલા તો થઈ ગયા પણ ગોબર બુડિયા જેવો નાતીલો સદનનો છોકરો દેવીનો વાલા કારણ કે આ કટારિયાની જગત ઉપર આ પવિત્ર ભૂમિ ઉપર જેને અવતાર ધારણ કર્યો પણ વાલા કોઈની વાત કરી એના ગુણનો કોઈ પાર નથી કારણ કે આ તમારી દૃષ્ટિ કરતા અમારા એ કાઠિયાવાડની માલિકા મારા બાપ ગોબરિયાનું નામ પૂછતું હોય કારણ કે જ્યાં મારા બાપ ગોબરિયાની દેવીના ડંકા વાગતા હોય જેને ઘરના હવા બાંધી જેને જાતા પાના દેવી પાસે રખાવ્યા છે અને મારી નાદ હાટુ મારા બાપ ગોબરિયાએ દેવીના આડા હાથ દીધા છે મારી નાદ હાટુ એને આહુડા પાડ્યા છે કારણ કે એનો હશેનો હિસાબ એનો પાસો પગ એને નમતું જોઈતું છે કારણ કે આજે કટારિયાની જગ્યા રહીને આવડી જગ્યાની માલિકા અત્યારે દેવીએ ખંભાથી તાળા ઉઘાડી અને વસ્તીના આંગળીઓ દોરી જગ્યાની માલિકા લાવી કાળી વેઈનો ધણીવરો માવ રખો માં ઉદયની દેવી 4 આગેવાન બની અને વસ્તીને રતિની ગતિ કરી હારે રહી કાયદાનું પાલન કરાવી અત્યારે મારા બાપ ગોબર વરદાનનો વ્યવહાર ઉજાગર કરી બેઠો હોય મિત્રો આ એમાં એવું છે કે જે જગ્યાની માલિકા દેવી વાતો કરે છે ધર્મના કાયદા છે ધર્મની વાતો છે પણ કે જ્યારે જગ્યાની માલિકા ખંભાતી તાળા હોય અને એ ખંભાતી તાળા જ્યારે ઉઘડે છે કાં તો આ જગ્યાની માલિકા એવું કોઈ સંતાને જન્મ લીધો હશે અને કાં તો આ જગ્યાની માલિકા કોઈ મારી નાતની દીકરી 4 મંગળ વર્તીને આવી હશે તારે આવા કાયદા ઉભા થાય છે નહીતર તો વાલા જગ્યાની માલિકા વર્ષો વીતી જાય મનસુખભાઈ ભુટિયાએ કીધું કે આવડી જગ્યાની માલિકા ખંભાતી તાળું મિત્રો બાદળાની જગ્યાની માલિકા આ ભુટિયા કોલની માલિકા ધના બાબા થઈ ગયા પણ આજે ધના દાદા હતા એ ગોબર દાદાના ગુરુ નાદી લાગે છે આ ગુરુ ભાઈનો નાતો છે આ ભાઈનો ભાવ છે એક દેવીના દીકરા એક લોહી આ ધના દાદા જે બાજોડાની જગત ઉપર થઈ જાય એની પાસે દેવી જાગતી જોત મારા બાપ ધનિયાની દેવી કહેવાય મિત્રો જ્યારે ધના દાદા જ્યારે સરગના સામયા કર્યા ને ત્યારે દેવીએ એવું કીધું કે હે મારી નાયક મારા ધનિયાને સંસારમાં નથી લઈ જવાનો કે મારા ધનિયાને અગ્નિ સંસ્કાર કરવા સંસારમાં નથી લઈ જવાનો કામ આવે કે આ મારો ધનિયો રહ્યો નહીં તો મારો રણની દેવી મારો નવ ધર્મનો ખાસો હીરો આની રાખ રહીને
રાત ઉડીને બહાર ન જાય કામડે તો આનું શું કરશું કેવડા ધનિયાને નનામી બાંધી અને આ મારા ધનિયાને સને આ મારો મઠ રહ્યો ને મારી દેવીનો મારો નવ ધર્મનો આ મઠની બાઈમાં મારા ધનિયાને ધ્યાન કરી આપો ને તો મને આવડે મારો રણની દેવીને કંઈક થાય હોય મિત્રો આ જેવો હિસાબ દેવીએ કર્યો છે એટલે જેને મોગલોના હાથીને હરાવી દીધેલા હા બાદશાહના હાથીને હરાવ્યો અને તેદી ઈવડી જગ્યાની માલીમાં મારા બાપ ધનિયાના પગની માલીમાં પડી જાય છે એ બાદશાહ એ જે રાજા હતો એને કીધું હે ધના દાદા તારી દેવીને પાછી વાળ કે દેવી પાછી વળે પણ એક કાયદે કયો કાયદો કે આવડા હાથીની માથે જે ઝૂલ રહી ને એ ઝૂલ મારી દેવીને આપી દો અને જાઓ અત્યારથી ઉરણની દેવી ધનિયાની દેવી આ હાથી હરાય છે એને હરાતો બંધ કરું અને તેની મિત્રો એ મોમડીઓએ ટોપી ઉતારી હતી એ મોગલોએ ટોપી ઉતારી કે ધનિયાની દેવીનો ગાડે દરબાર કહેવાય આહડ મહિનાની વીજળી કહેવાય મિત્રો એ માં કટારીની જગ્યાની માલીબા મારો બાપ ગોબર મૂલ્યો કહેવાય તારી દેવીનો વાલાદ આવ્યો કહેવાય જોજે હો વિશ્વાસી વસ્તી એક જ વસ્તી મિત્રો મનસુખભાઈ મોટિયાએ વાત કરી કે મારી રાત મિત્રો આવડિયા જગ્યાની વાલીમાં અમારે મનસુખભાઈ મોટિયાએ વાત કરી કે મારી નાય એ મારા ભાઈઓ આ જગ્યાની વાલીમાં મારી દેવી નોંધાઈ ગઈ હતી આ જગ્યાની વાલીમાં મારી દેવીને ખંભાથી તાળા લાગી ગયા એ મારી નાય એ મારી કોક અમારી વસ્તીની ભૂલના કારણે દેવાના છે તાળા એટલે આ દેવીની ભૂલ કે નથી આવતી હો જે કાંઈ ભૂલ આવતી હશે વસ્તુની ભૂલ આવતી હશે જ્યારે પતાઈની કમાઈની વાલીમાં જેદી દેવી પાવો મેલીને હાલી નીકળે ને તારે હોમીના માગણને ખબર પડી કે દેવી પાવો મેલીને હાલી નીકળી તારે હોમીનો માગણ આવ્યો પાવાની દેવીને કીધું રવા દે પાવાની દેવી કેવડી જગ્યા મેલીને વહી જાય પાવો મેલીને વહી જાય તું તો જગતનો પાવન હાલ છે તારે જગ્યા મેલીને જવાય નહીં પાવો મેલીને જવાય નહીં તેદી આ નાદિલાના તારણ નીકળ્યા છે નાદિલાના તારણ દેવીએ કાઢ્યા છે એ પાવાની ઉપર જ્યારે હોમેડો આવ્યો એની જઈ દેવીને હોમેડાએ વાળે જમણે જવા દે હશે વસ્તીની ભૂલ હાટું એકના કર્મે તું પાવો ભાંગીને હાલી નીકળી છે તો પાવે કાંઈ રહેશે નહીં એટલે
મિત્રો 500 વસ્તી હોય 500 ની ભૂલ ન હોય પણ એકના કારણે એકની ભૂલને કારણે જેદી દેવી જેવી જગ્યા મેળીને હાલી નીકળે ને તારે કોઈ ના દિલા આવી જાય હા થોડું બ્રેક એન્ડ ખોલ ને ભાઈ વાલી વાલે દુઃખ હરણી કુળની દીદી તારા ધામ ને નમસ્કાર એ તારી જગ્યા ને નમસ્કાર મળી તારી જગ્યા ને તારા ધામ ને નમસ્કાર કરોડો નમસ્કાર અને વાલા આ જગ્યા રહી ને આ પવિત્ર જગ્યા છે અને કદાચ આ જગ્યાની માલિબા કોઈ પાપી અપરાધી આત્મા આવી જાય ને કાયાનું કલ્યાણ થઈ જાય કાયા પવિત્ર થઈ જાય એમ આજ મારા બાપ ગોબર વરદાનની દેવી ગાદી માથે બિરાજમાન છે મારી લેવાનું નાચનો જન્મ મેળો આયા મારી લેવાનું નાચની દેવીઓ આવ્યું છે અને મારી લેવાનું દેવીઓ ખમાનો અક્ષર આપે છે કે મારી નાચ મદરી રાજે ગોબર વરદાનની દેવીને હારે ઉભી રહી મહેમાન ગતિ કરાવી આ કટારીની જગ્યાની માલિબા કંકોના અક્ષર નો મટાવી ને તો તમે લેવાનું દેવી નવું ગલા હારી જઈ હોવ મારી કાવીઠિયા કુળની દેવી મારા બાપ રતનિયાની દેવી ગાવની મારી ખાંડી
મિત્રો તો ગાવા વાળાને મજા આવે શું ગાયું છે દૂધ ધોણામાં જાય છે બહાર મારી વિશ્વાસી મિત્રો આ બરબીરની જગ્યાનો અમર ઇતિહાસના પાને જેનું નામ છે બરબીરની જગ્યાની માલિબા આ ગેલા દાદા ભુવા અને ગોબર દાદા આજથી ક્યાં બરબીર ને ક્યાં કટારિયા કેવો સમય કેવી વેળા ગરી ગરીબ મિત્રો ઈ જગ્યાની માલિબા ઈ બરબીરના મહણખંડીની માલિબા મારા બાપ ગોવરિયાએ દેવીને એવું કીધું હતું એ બિરલાની દેવી એકલડે આવડે જો કે વાલા આ વાત તો ગોબર દાદા અહીંયા કટારિયામાં પૂતા હતા અને ના ગેલા દાદા દેવ થઈ ગયા હતા આયા દેવીએ સપનામાં આવીને એવું કીધું ગોબરિયા આલે બરબીરની જગ્યાની માલિબા મારા ગેલિયાને મખે ચાર વાતો કરી અને નાતો ગેલા દાદા દેવ થઈ ગયા મધરી રાતે ગોબર દાદા જાગી પોતાના ઘરેથી ડોશીમાને જગાડે છે સાંભળો છો ઉભી થાય કેમ મારે બરબીર જાવું કે જી હાલે આયા છો અત્યારે શું કામ કે લાલા મારે બરબીર જાવું છે માથે મેલ ખાયું બાંધી અને મારો બાપ ગોબરિયો આવડિયા કટારિયાની જગતની માલિબાજી હાલીને ગયો મિત્રો અહીંથી ઘણો પંથ કહેવાય તેની વાહન નહીં વ્યવહાર નહીં અને તેની હાલીને જાય ને હાલીને આવે એ પ્રાગના દોરા ફાટ્યા ગોબર દાદા બરબીરના સીમાડાની માલિબા ગરી જાઓ અને તારે મિત્રો ઈ સીમાડાની માલિબા કોઈ માલધારી પરોડિયા ઢોર સારતા અને શેઠેથી માણા જોવે છે ઈ માલધારીને એમ થયું કોઈ માણા આવતો હોય એવું લાગે છે નજીક આવ્યા એટલે કીધું કે આ તો ગોબર દાદા છે ગેલા દાદાના જોશી છે આવો આવો ગોબર દાદા આવો અને ના દેવ તો જેગવી અને દાદાને ભૂંગળી ભરીને પીવે છે અને એ માલધારીએ એવી વાત કરી ગોબર દાદા તમને કાંઈ ખબર છે કે ના બાપ કે આજ હમે આજમાં એવો બનાવ બન્યો ગેલા દાદા દેવ થઈ ગયા કે નો હોય હા ગેલા દાદાનો પ્રાણ હોય અને તેથી મિત્રો મારો બાપ ગોબરિયો ઢગલો થઈ ગયો શરીરમાંથી પ્રાણ ઉડી ગયો હોય એવું એને વહમું લાગ્યું તેથી માલધારીએ કીધું હે ગોબર દાદા હજી અહીંથી કામ સેટું છે તમે ઉતાવળ રાખો ઉતાવળા હાલશો તો વિહામે ભેળા થાશો નહીંતર શમશાનની માલિબા અને તેથી સીમાડેથી મારો બાપ ગોબરિયો એ લાકડીનો ટેકો લઈ લાકડીના માથે મેલ ખાયું બાંધી આમ નેજો કરે છે શમશાનની માલિબા ગોઠવાઈ ગયા છે નનામી ગોઠવાઈ ગઈ છે 5 પછી નાદેલા અને 5 પછી ભાઈઓ આમ શેઠેથી કોઈ નજર કરે છે કોઈ માણા આવતું હોય એવું લાગે કોઈ વાટે રહેવાનું કહે છે ઘડી ગુવાર્યો અને તેથી શેઠેથી મારો બાપ ગોબરિયો માથે ઓઢવું નાખ્યું અને ભોગ મેંડ્યો અને વાલા તેથી મારી નાદી એવું કીધું ગોબર દાદા છે જોશી એને આવી જવા દે ગેલિયા ભુવાનો
અને મારા દાદા ગોબરિયાનો જૂનો નાતો હતો સેલું કાઈના મતના દર્શન મારો બાપ ગોબરિયો સંસારની માલમાં આવીને કોક મેલે છે દ્રાવડિયા શું કર્યું તે શું કર્યું મને ગોબરિયાને શેત્ર્યો મને ગોબરિયા પાસે રમત માન તારે મિત્રો એ બરબડિયા હાથના જે વાયુ જે આર્ય હતા એ ગોબર દાદા સલાહ ગોબર દાદા સાલા રહેલા ગેલા દાદાની તો બહુ હિંમત થઈ ગઈ અને તેથી મારો બાપ ગોબરિયો રોતો રોતો એવું કહેશે એ મારી નાય હું ગેલિયા હાથો નથી રોતો હું તો એક એટલે દગાવડે હાથો રોતો રમજ માંડી આ તારે નતું કરવું આ ગેલિયાની હાથે મને ગોબરિયાને મારી નાખ્યો હોત મને ગોબરિયાને વિહમ અને તારે આ ગેલિયો નલાવીની માથે ભૂતો છે શેની માથે ભૂતો હમણે ગેલિયાને અગ્નિ સંસ્કાર આપશે એની રાહ ઢૂંઢી જાય પણ ઓલી ચાર વાતોનું તું દગાવને શું કરી ઈ મને હાલે સાલે મને ગોબરિયાને સાંભળશે અને તેથી મારા બાપ ગોબરે એવું ગવડી બીજું તો ઠીક પણ આજ તું મને જવાબ નહીં દે ને તો આજ હું ગેલિયા હારે ગોબરિયો શેની માલિકા પડીને મરી જવાનો છે આવી વાતો કરી એટલે મિત્રો દગાવડને બે ઘડી સમસાનની માલિકા આવવું પડ્યું મારો બાપ ગોબરિયો રોતો રોતો વાતો કરે છે મારા બાપ ગેલિયાને ગોઠવો છે મારા બાપ ગેલિયા ભાઈ દેવી આવીને ઊભી રહ્યો ગોબરિયા સાનો રહી બોલ મારે બોલ એ મારા બાપ ગેલિયા ગોબરિયાનો એક દી એક સુર હો નય મળે નહીં મળે મને ગોબરિયા જેવા મનના કિલા મને લગાવડે દિલની નહીં મારા ગોબરિયા જેવા હીરા
મારા બાપ સુખલાનું રાહત થાય નહીં મળે તને ગોવરિયા જેવા નાચીના તને નહીં મળે ગોવરિયા હીરા નહીં મળે ગોબરિયાના આગળ રાખીને વાતું કહે ને આવડિયા જગ્યાની માલિબા જુગ જાય જુગનો પાયો થાય અને બિજલાની દેવીને તો માંડીને બીજું માંડવા દવલે તેથી મને ગોબરિયાની દેવીને મને રણની દેવીને ખોટ લાગી જાય ગોબર દાદા માથે ઓઢણું નાખીને રોવે છે તેથી મારા બાપ ગાલિયા એવું ભર્યું જણની દીવી પાચીના ભરબીડિયા છે હા કારણ કે આને દેવીએ લીલા લ્યાર કરાવી દીધા છે આને દેવીએ સોનેની નગરી બનાવી દીધી છે જેથી મારા બાપ બીજલને ભગવતરાના માળની માલીમાં જે ભૂખ ભાંગી હતી ને આને દેવીએ લીલા લ્યાર કરાવી દીધા છે કારણ કે આ તો મારો વ્યાપારી વાણીઓ છે મારા બાપ વિસ્તારની દેવી એકલે જ ગાવડે હા આને દેવીએ કઈક આપ્યું છે હા મારા હિતેશભાઈ હા મિત્રો અમારા બાપ ગોબરની દેવીને આ હિતેશભાઈ ઉગરેજાના આવડા છે હિતેશભાઈ ભરબીડિયા અને આ મુનાભાઈ ભરબીડિયા અમારે અમિતભાઈ ભરબીડિયા અમારા બાપ ગોબરિયાને એકલડી ગાવડી કરતા એને માન આપે છે અને કે મારી રણની દેવીની કલમ એના હાથમાં છે મિત્રો હિતેશભાઈ ભરબીડિયા રિયાને અમારા બાપ ગાલિયાની દેવીએ મારા બાપ સુખલાની દેવીએ આને લીલા લહેર કરાવ્યા છે મારા આનું દેવીએ બાવડું ચાલ્યું છે કે મારા હિતેશભાઈ જગ્યાની માલિકા તો માંડીને બીજું માંડું બોલી બીજું બોલું તેથી ગોબરિયાની દેવી મારો દગ સામીલ છે મારી જાય ભરબીડિયા કુળ રહ્યા ને એને મારા બાપ વિજલની દેવીએ વ્યવહારી વાણિયા બનાવી દીધા આવરી દરિયાના લોટની દેવી અને મિત્રો આ શું કે છે
હે લીલા ને જામાલા અરે પીળા ને જાય માય માય આજ મારી રીદની દીવી લાલી લાલા આજ મારી રીદની દીવી લાલી લાલા
ગોબરદાદા રહ્યા ને, આ ગોબરદાદા બુટિયા, એ તમે બુટિયા તો બાપ માનો છો, પણ અમે નાદીલા બાપ માનવી છીએ મારા બાપ ગોબરિયાના. આ મારો નેવાણોનો બાપ છે, કારણ કે આના તો ઇતિહાસ છે. અમારા બાપ ગોબરિયા પાસે જેટલી દેવીઓ વાતો કરી છે ને, એટલી લગભગ ભારતના એકય નાદીલા પાસે વાત નહીં કરે. કારણ કે અને અમારે મુનાભાઈ, અમિતભાઈ અને આ હિતેશભાઈ ભરભડિયા શું કહે છે, ગોબરદાદાનો ધૂળનો કહે છે. એ દાદા મારું હૃદય કમળનું ફૂલ ફૂલના પાન પાંદડીએ ફૂલડા લઈને અમે કટારિયામાં જાતા, ફૂલડા લઈને અમે કટારિયામાં જાતા, ફૂલડા ગોબર દાદા ના કાજે રે ફૂલડા પાંદડીએ આવરા હિલે ભુઆવા અરે હારે ગંદર વાગે, અરે ભરભીડ ગંદર વાગે, મડી કટારિયા ગંદર વાગે, અરે ભરભીડ ગંદર વાગે, મડી કટારિયા ગંદર વાગે. ઓ
નવ ધરમ અમારે મનોજ ભુવાને શું કે છે? અરે મનોજ ભુવા તમે ગામડે ગામડે ગાજો મારા દાદી લાડેડાઓ મારા દાદલી લાડેડાઓ મારા દાદલી લાડેડાઓ મારા માંડવડાનો પાઓ મારી દેવી ના માંડવ રોટા મારી દેવી ના માંડવ રોટા અરે માવડી રે મિત્રો